હેલો મિત્રો, આજે આપણે થોડી જ સામગ્રીથી સરળ અને સુંદર મેક્રામી ક્રિસમસ કોસ્ટર બનાવતા શીખીશું। આ માટે તમારે મેક્રામીના ઊંડા જ્ઞાનની જરૂર નથી અને બહુ ઓછા સાધનોની બની શકે છે। આ કોસ્ટર કોઈ પણ બનાવી શકે છે। આ 4 ઇંચના કોસ્ટરને બનાવવા માટે તમારે જરૂર છે 3 દોરા। દરેકની લંબાઈ લગભગ 13 ફૂટ હોવી જોઈએ। તમે 1, 2 અથવા 3 રંગોનો પણ ઉપયોગ કરી શકો છો। હું ક્રિસમસનો લુક આપવા માટે 1 લાલ અને 2 લીલા રંગના દોરા લઈ રહી છું। 1 કાતર અને ગુંદર। હું ઓલ ફિક્સનો ઉપયોગ કરી રહી છું, પણ તમે હોટ ગ્લુ, એરલડાઇટ અથવા જે પણ ગુંદર તમને વાપરવામાં સરળ લાગે તેનો ઉપયોગ કરી શકો છો। સૌપ્રથમ દરેક દોરાને વચ્ચેથી વાળી અને એક પાતળી દોરી અથવા તાર ઉપર લટકાવો। આથી તમે જ્યારે બ્રેડિંગ કરતા હોવ ત્યારે તમને એ બનાવવામાં સરળતા રહે, દોરાઓ જગ્યા પર રહે અને જ્યારે બ્રેડિંગની પ્રક્રિયા પૂરી થાય ત્યારે તમે એ દોરાને આસાનીથી દૂર કરી શકો। એકવાર તમે ત્રણેય દોરાને વચ્ચેથી વાળી અને એક પતલા તાર ઉપર લગાવવાની પ્રક્રિયા પૂરી કરશો, એના પછી આપણે બ્રેડિંગ અથવા આસાન શબ્દોમાં ચોટલી બનાવવાની પ્રક્રિયા શરૂ કરીશું। ધ્યાન રાખો કે સારું અને સમાન બ્રેડ બનાવવું અતિ મહત્વપૂર્ણ છે। આ સ્ટેપ તમે ધીરેથી કરો, કેમ કે એક સારું અને ચોખ્ખું બ્રેડ સૌથી ઉત્તમ પરિણામ આપશે। જ્યારે બ્રેડિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યારે તેના છેડાને કાતરથી સમાન રીતે કાપી લો અને તરત જ ગુંદર લગાવી લો, જેથી છેડા ખુલી ન જાય। એકવાર ગુંદર સેટ થઈ જાય પછી ઉપરના ભાગમાં જે ભાગને તમે પાતળી દોરી લગાવી હતી તે દોરીને હળવેથી કાપી લો અને તેને અલગ કરી લો અને શરૂઆતના છેડાઓને પણ ગુંદર લગાવી દો, જેથી એ ખુલે નહીં અને તમારું બ્રેડિંગનો જે આગળનો હિસ્સો છે એ પ્રોપર રહે। હવે આપણે કોસ્ટર બનાવવાની શરૂ કરીએ છીએ। તમારા બ્રેડના અંત છેડાથી આપણે કોસ્ટર બનાવવાની શરૂ કરીશું। એક બાજુ થોડું ગુંદર લગાવો અને તેને સરખી રીતે સ્પાઇરલ બનાવવાનું શરૂ કરો।
આપણે નાના નાના ભાગમાં ગુંદર લગાવીને કામ આગળ વધારતા રહીશું. તમારું સ્પાઇરલ ટાઈટ હોવું જોઈએ, પણ બહુ વધારે નહીં. અને ગુંદર બહાર ના આવે તેનું ધ્યાન રાખો, કેમ કે વધારાનો ગુંદર તમારા કોસ્ટરના લુકને બગાડી શકે છે. જ્યારે તમે અંત સુધી પહોંચો ત્યારે અંતને સુરક્ષિત રીતે ગુંદરથી ચોંટાડો. તે સારી રીતે ચોંટી રહે તેના માટે લગભગ તેને 2 મિનિટ સુધી દબાવી રાખો. પછી તમારા કોસ્ટરને લગભગ 5 થી 6 કલાક અથવા તમારા ગુંદર ઉપર લખેલી સૂચનાઓ મુજબ સૂકવવા માટે રહેવા દો. અને રેડી છે તમારું સુંદર 4 ઇંચનું ક્રિસમસ મેક્રામે કોસ્ટર, જે બનાવવું ખૂબ જ સરળ છે અને તમારા તહેવારોની શોભામાં એકદમ સુંદર લાગશે. આ સરળ ક્રિસમસ ક્રાફ્ટ તમને પસંદ આવ્યું હોય અને જો તમે ઘરે ટ્રાય કરો તો ચોક્કસ મને કમેન્ટ્સમાં જણાવજો. આ વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુ ફેસ્ટિવ DIY અને ક્રાફ્ટ આઈડિયાઝ માટે બેલ આઇકન દબાવો. જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.